गुड मॉर्निंग विद्यार्थी मित्रों, સારું છે ને? આપણે ધોરણ 4 વિષય ગુજરાતી વિષયમાં પુનરાવર્તન, હજી આપણું પાઠ્યપુસ્તક આવ્યું નથી. જેટલું પુનરાવર્તન થાય છે એને તમારે વાંચવાનું છે, મુખપાઠ પણ કરવાનું છે, કારણ કે આપણી પરીક્ષા મીઠી પરીક્ષા આવશે. એની અંદર જેટલું વ્યાકરણમાં ચલાવાઈ ગયું છે એમાંથી પૂછાશે. નિબંધ છે, પત્ર છે, વાર્તા છે, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ, એ જેટલું ઘરગામની નોટમાં થઈ ગયું છે એટલું જ તમારે વાંચવાનું રહેશે. જ્યાં સુધી પાઠ્યપુસ્તક નહીં આવે ત્યાં સુધી આપણે પુનરાવર્તન કરાવીશું. તો આગળ મેં તમને પત્રની અંદર ગઈકાલે શું શીખવાડ્યું હતું? રજા ચિઠ્ઠી. હવે આજે આપણે પહેલા શું જોવાશું? સૂચન. સૂચન મેં આગળથી લખી નાખ્યું છે. સૂચનામાં શું છે? તમારો મિત્ર, તમારો મિત્ર પરીક્ષામાં સારા ગુણ મેળવીને ઉત્તીર્ણ થયો છે. ઉત્તીર્ણ એટલે સમાનાર્થી શબ્દ શું થાય છે? પાસ થયો છે. પાસ તો થઈ ગયો છે, પણ કેવી રીતે? સારા ગુણ મેળવીને તેને અભિનંદન આપતો પત્ર લખો. પત્ર કોને લખવાનો છે? મિત્રને લખવાનો છે. શા માટે લખવાનો છે? કારણ કે પરીક્ષામાં સારા ગુણ સાથે એ પાસ થઈ ગયો છે, એમની ટકાવારી પણ સારી આવી છે, એટલે આપણે એમને અભિનંદન આપતો પત્ર લખવાનો છે. તો આગળ મેં તમને સમજાવ્યું છે કે પત્ર જમણી બાજુ કઈ રીતે લખી શકાય. તો આપણે જમણી બાજુ શું લખવાનું છે? અહીંયા શું લખવાનું છે બોલો જોઈએ? અહીં આપણે શું લખવાનું છે? આપણો નામ. નામ સાથે શું લખવાનું છે? સરનામું. હું અહીં મારું સરનામું લખીશ. તમારે તમારું નામ અને તમારું સરનામું લખવાનું રહેશે. સમજાય છે? સમજાય છે ને? તો આપણે અહીં પત્ર લખવાની શરૂઆત કરીશું. તો પત્ર કેવી રીતે લખવાનું છે? હું અહીં મારું નામ લખીશ, પટેલ તારાબેન. હવે મારા નામની જગ્યાએ કોનું નામ આવશે? તમારું નામ આવશે. કોનું નામ આવશે? તમારું નામ આવશે. સ્પષ્ટ દેખાય છે ને? કઈ બાજુ લખો છો? જમણી બાજુ. આ ખાસ તમારે ધ્યાનમાં લેવાનું છે. સમજાય છે? પરમહંસ વિદ્યા ભવન, કવિતા સોસાયટી. સમજાય છે? હું ક્યાં રહું છું? પરમહંસ વિદ્યાભવનમાં. સોસાયટીનું નામ શું છે? કવિતા સોસાયટી. તમારે તમારું નામ લખવાનું, જે જ્યાં તમે રહો છો એ ઘરનો નંબર યાદ લખવાનો. ઘરના નંબર લખાઈ જાય પછી સોસાયટીનો નામ લખવાનું છે. સોસાયટીનું નામ લખાઈ જાય પછી આપણે શું લખવાનું છે? સુરત. અને આજની તારીખ 12/7/2021. આ રીતે તમારે જમણી બાજુ લખવાનું રહેશે. સમજાય છે? હવે આપણે પત્ર લખવાની શરૂઆત કરીશું. પત્ર કોને લખવાનું છે? મિત્રને. એટલે અહીંયા આપણે શું લખશું? અહીંયાથી આપણે લીટી છોડી દેવાની છે. લીટી આપણે લીટી કરવાની નથી, નોટની અંદર લીટી હોય ને એ લીટીને આપણે છોડી દેશું. પછી તમારી નોટની અંદર આને હાંસ્યો હશે. નોટની અંદર લીટી પણ સરસ હશે અને હાંસ્યો પણ હશે.
તો આપણે શું કરવાનું છે સરનામું લખાઈ જાય પછી એક લીટી છોડીને અહીં આપણે લખવાનું છે પ્રિય મિત્ર શું લખવાનું છે પ્રિય મિત્ર હવે છોકરાઓ હોય એને શું લખવાનું પ્રિય મિત્ર જ્યારે છોકરીઓ હોય એને શું લખવાનું પ્રિય સખી હવે આ ફક્ત તમને એક સાથે નથી લખતી પણ છોકરી યાદ રાખવાનું છે શું લખવાનું છે પ્રિય સખી ક્યાં લખવાનું છે અહીંયા પ્રિય સખી છોકરાઓ માટે શું લખ્યું છે પ્રિય મિત્ર હવે મારે પત્ર લખવાનું છે એટલે હું પ્રિય સખી લખીશ છોકરાએ મિત્ર લખવાનું છે છોકરીએ શું લખવાનું છે પ્રિય સખી ખાસ ધ્યાનમાં લેજો છોકરાઓએ પ્રિય મિત્ર અને છોકરીએ પત્ર લખવા માટે પ્રિય સખી હવે તમારા મિત્રનું જે નામ હોય એ નામ તમારે લખવાનું રહેશે તમારા મિત્રનું જે નામ હોય એ તમારે લખવાનું તમારી સખીનું જે નામ હોય એ નામ તમારે લખવાનું રહેશે તો હું અહીં લખીશ મારી સખીનું નામ તમારે તમારી રીતે લખવાનું છે તમારે કેવી રીતે લખવાનું છે તમારી રીતે લખવાનું છે આના ઉપર પણ આપણે ધ્યાન રાખવાનું રહેશે પછી લખવાનું ફક્ર પાડીને તારો પત્ર મળ્યો આપણે ફકરાનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે તારો પત્ર મળ્યો ત્યાં ફકર લખાય છે ને તો આપણે શેનામાં લખવાનું છે પરીક્ષા તું સત્રાંત પરીક્ષામાં શું લખવાનું છે તું સત્રાંત પરીક્ષામાં 95% ગુણ મેળવીને કેટલા ટકા આવ્યા છે 95% ગુણ મેળવીને ઉત્તીર્ણ ઉત્તીર્ણમાં આ રીતે લખવાનું છે ઉત્તીર્ણ સોરી આની અંદર હશે દીર્ઘ પર ધ્યાન રાખવાનું છે ઉત્તીર્ણ થઈ છે ઉત્તીર્ણ એટલે મતલબ શું કીધું છે પાસ થઈ છે તે જાણી હું ખૂબ જ ખુશ છું સમજાય છે ઉત્તીર્ણ એટલે પાસ તારો પત્ર મળ્યો તું સત્રાંત પરીક્ષામાં 95% ગુણ મેળવીને ઉત્તીર્ણ થઈ છે તે જાણી હું ખૂબ જ ખુશ છું આ રીતે આપણે લખીશું તને ખૂબ ખૂબ અભિનંદન કોને પાઠવ્યું છે આપણે કોને પાઠવ્યું છે આપણા મિત્રને સમજાય છે હવે આગળ લખીશું હવે સત્રાંત એટલે પહેલી પરીક્ષામાં તો એના સારા ટકા આવ્યા છે એટલે શું આપણે અભિનંદન પાઠવ્યું છે એટલે હવે આપણે શું લખીશું આગળ વાર્ષિક પરીક્ષામાં પણ સારા
ગુણ સાથે પ્રથમ ક્રમાંક આવે એવી શુભેચ્છા મિત્રને અભિનંદન પણ આપવાનો છે સાથે સાથે શુભેચ્છા પણ પાથરવાની રહેશે સમજાય છે ને વાર્ષિક પરીક્ષામાં પણ સારા ગુણ સાથે પ્રથમ ક્રમાંક આવે એવી શુભેચ્છા પછી આગળ ખબર પડવાનો છે તો વેકેશનમાં અહીં રહેવા માટે આવજે આપણા મિત્ર છે આપણા સાથી છે એટલે આપણે શું કહેવાનું વેકેશનમાં અહીં રહેવા માટે આવજે વેકેશનમાં મારા ઘરે આવવાનો ભૂલતી નહીં હવે સખી છે એટલે શું લખ્યો ભૂલતી નહીં અને છોકરાએ શું લખવાનું ભૂલતો નહીં પછી ખબર પડવાનું છે તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ છેલ્લે શું લખવાનું તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ પછી છેલ્લે શું લખવાનું ડાબી બાજુ જ લિખિતન લિખિતન એટલે લખનાર શું આવશે લિખિતન એટલે લખનાર લિખિતનમાં લખવાનું તારી સખી અને આપણું નામ સમજાય છે પત્ર કેવી રીતે લખ્યો છે છેલ્લે ડાબી બાજુ શું લખવાનો લિખિતન એટલે લી કરવાનો ટૂંકમાં અને તારી સખી છોકરાએ શું લખવાનું છે તારો મિત્ર અને તમારું નામ સમજાઈ ગયું પત્ર કેવી રીતે લખવાનો છે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે આપણે સ્ટાર્ટમાં શું કર્યું છે પત્રની સૂચના ખાસ વાંચી લેવાની છે પત્રની સૂચના વંચાઈ જાય એટલે આપણે પત્ર શું કહેવા માંગે છે ખબર પડે સમજાય છે સૂચનામાં શું લખ્યું છે તમારો મિત્ર પરીક્ષામાં સારા ગુણ મેળવીને ઉત્તીર્ણ થયો છે તેને અભિનંદન આપતો પત્ર લખો આના ઉપરથી આપણને ખબર પડશે કે પત્ર કોને અને કેવી રીતે લખવાનો છે આગળ આપણે રજા ચિઠ્ઠીમાં જોયું ને મામાને તો રજા ચિઠ્ઠી કોને લખી છે આપણે આપણા વર્ગ શિક્ષકને એટલે શું લખ્યું પૂજ્ય ગુરુજી તો એવી રીતે આપણે અહીં શું લખીએ છીએ પ્રિય સખી ભાઈઓ લખવાનું છે પ્રિય મિત્ર તેનું નામ પછી લખવાનું એને જાણ તો કરી હોય ને કે પરીક્ષા મારા તરફ આવ્યા છે તારો પત્ર મળ્યો તું સંક્રાંત પરીક્ષામાં 95 ગુણ મેળવીને ઉત્તીર્ણ થઈ છે એટલે અહીં સંક્રાંત એટલે પહેલી પરીક્ષા પ્રથમ તે જાણી હું ખૂબ જ ખુશ છું તને ખૂબ ખૂબ અભિનંદન મિત્રની સાથે આપણે પણ ખુશ થવાનું કે મારા મિત્રને 80% આવી છે
એવી જ રીતે આપણા પણ સારા ટકા આવે ત્યારે એ પણ ખુશ થશે. સમજાય છે? પછી ઉપર લખ્યું છે વાર્ષિક પરીક્ષામાં પણ સારા ગુણ સાથે પ્રથમ ક્રમાંક આવે એવી શુભેચ્છા. હજી આશા રાખે છે તું વેકેશનમાં અહીં રહેવા માટે આવજે. વેકેશનમાં મારા ઘરે આવવાનું ભૂલતી નહીં. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ. અને લીમા એટલે લીખિતનામાં શું લખવાનું છે? તારી સખી અને તમારું ના. સમજાઈ ગયું? ઘર કામની નોટમાં પત્ર લખવાનો છે અને સારા અક્ષરે. જ્યાં સુધી પાઠ્યપુસ્તક નહીં આવે ત્યાં સુધી આપણે આપણું કામ ઘરકામની નોટમાં કરવાનું રહેશે. હવે વીકલી ટેસ્ટ આવે એની અંદર જેટલું ઘરકામની નોટમાં લખ્યું છે ને એ પણ તમારે મોઢે કરવાનું. સમજાય છે? ગુજરાતી વિષયની પરીક્ષા આવે તો કેવી રીતે લખવાનું છે? સારા અક્ષરે, જોડણીનું ધ્યાન રાખવાનું, ફકરાનું ધ્યાન રાખવાનું, અને આપણે સારા ગુણ મેળવીને પાસ થવાનું છે. બાય વિદ્યાર્થી મિત્રો.